વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવા મરચાના ભજીયા બનાવવા માટે આપણે 250 ગ્રામ જેટલા ભજીયાના મરચાં લઈ લીધા છે। આ મરચાં છે એ તીખાસવાળા હોતા નથી, એટલે આ મરચાંની પસંદગી તમે કરી શકો છો। આની જગ્યાએ તમે મીડિયમ તીખા જે જાડા બીજા મરચાં પણ આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો। તો આ મરચાં તાજા અને કૂણા અને કડક હોય એવી પસંદગી કરી। નરમ મરચાં હશે તો ખાવાની મજા નહીં પડે। હવે ઉપરનો ડીંડિયાનો ભાગ કાઢીને આવી રીતે આપણે એનામાંથી બીજને કાઢી લઈશું। તો જેટલા બીજ નીકળે એટલા આપણે બીજ કાઢી લેવાના છે, કારણ કે ખાવામાં સારા પણ નથી લાગતા અને ખાતી વખતેનો ટેસ્ટ સારો પણ નથી આવતો। તો આવી રીતે આપણે બધા બીજ પહેલાં કાઢી લઈશું। તો અહીં તમે જોઈ શકો છો કે હવે મરચું ખાલી થઈ ગયું છે, તો એને આવી રીતે આપણે રાઉન્ડ શેપમાં કટ કરી લઈશું। તો મરચાંની અંદર જે નસોનો ભાગ હોય છે સફેદ કલરનો, એને પણ આપણે કાઢી લીધા છે ને આવી રીતે આપણે બધા મરચાંઓને કટ કરી લીધા છે। તો તમે જોઈ શકો છો સરસ એવા થિકનેસવાળા આપણા મરચાં કટ થઈ ગયા છે, જેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે સૌથી પહેલાં આપણે આની અંદર લીંબુનો રસ નાખી લઈશું। તો 1.5 લીંબુનો મેં રસ નાખ્યો છે અને સારી રીતે એને ટોસ કરી લઈશું, જેથી દરેક મરચાં ઉપર લીંબુનો રસ છે આરામથી લાગી જાય। હવે ભજીયા છે ખાવામાં સરળ રહે અને એનો ફ્લેવર એન્હાન્સ થઈને આવે એના માટે કરીને આપણે 1 ટીસ્પૂન જેટલા અજવાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું। સાથે આપણે આની અંદર 4 ટેબલસ્પૂન જેટલી કોથમીર નાખીશું, ઝીણી સમારેલી। હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર પહેલાં મીઠું નાખી દઈશું। આના કારણે મરચાં છે પાણી મૂકશે અને જેના કારણે આપણે એનું બેટર સારી રીતે બનાવી શકશું। હવે 2 થી 3 ચપટી જેટલી આપણે હિંગ નાખી છે અને ફરી પાછું આપણે એને ટોસ કરી લીધું। હવે આપણે બધું હાથોથી મસાલાઓ મિક્સ કરીશું, જેના માટે હાથમાં મરચાંની બળતરા ન લાગે એ માટે કરીને મેં હાથમાં ઘી લગાડી લીધું છે। ઘી, બટર અથવા તો તમે દહીં લગાડીને યુઝ કરી શકો છો, જેના કારણે જો હાથમાં બળતરા થતી હોય તો એ નહીં થાય। હવે 1/2 ટીસ્પૂન જેટલું હળદર પાવડર નાખીને પહેલાં આપણે હાથેથી આને આવી રીતે સારી રીતે ચોળી લેશું। તો જે લોકોને મરચાંની ગરમી લાગી જતી હોય એ પહેલાં આ સ્ટેપ ફોલો કરીને પછી જ તમે આગળ વધજો। હવે આની અંદર આપણે 1 ઇંચ જેટલો આદુને આવી રીતે ખમણીને નાખેલું છે, ફરી પાછું આપણે મિક્સ કરી લેશું। તો અહીં બધા મસાલાઓ સારી રીતે મિક્સ થઈ ગયા છે। મીઠું અને લીંબુનો રસ અગાઉ ઉમેરી દેતા અત્યારે મરચાં છે થોડા પાણીવાળા થઈ ગયા છે। તો આ સમય હવે આપણે આની અંદર બેસન ઉમેરી દઈશું। તો અત્યારે મેં 1 કપ જેટલો જે છૂટક બેસન આવે છે એનો ઉપયોગ કર્યો છે, એકદમ ફાઇન બેસન, જેનાથી જે ભજીયા છે એ થોડા ક્રિસ્પી બને છે। તો પેકેટવાળું બેસન યુઝ કરવાની જગ્યાએ જો તમે લૂઝ બેસન લો છો તો એનું ટેક્સચર ખૂબ જ સરસ આવે છે। હવે અત્યારે આ મિશ્રણ ડ્રાય લાગી રહ્યું છે, તો હવે આવી રીતે આપણે પાણીનો ફક્ત છંટકાવ કરવાનો છે, વધારે પાણી નથી ઉમેરવાનું। જો વધારે ઉમેરી દેશો તો બેટર બની જશે, જે આપણે બિલકુલ પણ નથી જોઈતું। ફક્ત એટલું જ આપણે પાણી નાખવાનું છે કે જે બેસન છે એ દરેક મરચાં ઉપર સારી રીતે કોટ થઈ જાય, એક લેયર બની જાય। તો આવી રીતે આપણે મિક્સ કરતા જવાનું છે અને નીચેની સાઈડ તમને જે કોરો બેસન દેખાય એનામાં પણ આવી રીતે ઉથલ પાથલ કરીને મિક્સ કરી લેવાનું છે। મિક્સ કરતી વખતે ધ્યાન રાખજો જેથી મરચાં છે ભાંગી ન જાય। હવે અત્યારે મને બેસન ઓછો લાગી રહ્યો છે, તો મેં અત્યારે 2 ટેબલસ્પૂન જેટલું બેસન ફરી પાછું ઉમેરેલું છે અને ફરી પાછું થોડોક પાણીનો છંટકાવ કરીને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું। તો અહીં તમે જોઈ શકો છો કે બધા મરચાં ઉપર સારી રીતે બેસન છે કોટ થઈ ગયો છે। તો આવી રીતે થોડું થોડું પાણી નાખીને આપણે એને મરચાંઓને કોટ કરી લેવાના છે। અહીં તમે ટેક્સચર જોઈ શકો છો, કંઈક આ રીતનું આપણે ટેક્સચર જોઈશે। હવે બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો કડકડતું તેલ ગરમ થઈ ગયું છે, તો એનામાંથી આપણે 3 ટેબલસ્પૂન જેટલું આના ઉપર નાખીશું। આમ કરવાથી જે મરચાંનું ઉપરનું લેયર છે એ થોડું ક્રિસ્પી તૈયાર થાય છે। હવે તેલ આવી ગયું છે, તો આવી રીતે આપણે એક મરચું છૂટું પાડીને આના ભજીયા પાડવાના છે। એક છૂટું પાડીને જ્યારે ભજીયા બનાવશો તે ખૂબ જ ટેસ્ટી બને છે। એક ભેગા કરી નાખશો તો એટલો સ્વાદ સારો નહીં આવે। તો આવી રીતે આપણે એક મરચું પાડતા જવાનું છે। આ મરચાં થોડીક મોટી સાઇઝના હોવાથી આના રીંગ ભજીયા તૈયાર થાય છે અને આ ભજીયા એટલા સ્વાદિષ્ટ હોય છે કે ઘરમાં રહેલા નાના બાળકો પણ એને ખાઈ શકે છે, કારણ કે આ મરચાં છે તીખા હોતા નથી, પણ લીંબુ આદુના કારણે એનો સ્વાદ ખૂબ જ ઇન્હાન્સ થઈને આવે છે। તો હવે જો તમને એકદમ ક્રિસ્પી ભજીયા પસંદ હોય તો એને થોડા ગોલ્ડન બ્રાઉન કલરના તળજો, અને જો સોફ્ટ ભજીયા પસંદ હોય તો લાઇટ બ્રાઉન કલરના તમારે ભજીયાને તળવાના છે। તો હું અત્યારે ક્રિસ્પી થાય એવા ભજીયા પસંદ છે, તો એને થોડા ગોલ્ડન બ્રાઉન થશે ત્યાં સુધી આપણે એને તળીશું। તો અહીં તમે જોઈ શકો છો કે સરસ મજાના કલર આવી ગયો છે ભજીયાનો। હવે ગેસની ફ્લેમને હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર થોડુંક આપણે એને તળી લેશું।
ભજીયા જ્યારે આપણે પાડ્યા ત્યારે ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દીધી હતી, જેથી ઉપરથી ડાર્ક કલર ના આવી જાય. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે ભજીયા ઉપર ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે, એટલે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો આ ભજીયા છે બહુ ઓઇલી પણ તૈયાર નથી થતા, અને ટેક્સચર જોઈને તમને ખ્યાલ પડી જતો હશે કે આ ભજીયા કેટલા ક્રિસ્પી તૈયાર થયા છે. તો હવે આ ભજીયા સાથે સર્વ થતી આપણે ચટણીને પણ જોઈ લઈએ, જેના માટે એક મિક્સર જાર લઈ લીધું છે. તો ચટણીનું જે સૌથી નાનું મિક્સર જાર આવે એ લીધું છે. એક મુઠ્ઠી ભરીને આપણે કોથમીર લીધી છે, અડધા લીંબુનો રસ નાખ્યો છે, તીખાસ માટે 2 લીલા મરચાં લીધા છે, અડધો ઇંચ આદુનો ટુકડો લીધો છે જેને રફલી ચોપ કરી લીધા છે. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું, અને કલર સારો આવે એ માટે કરીને 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર લીધી છે, 1/2 ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. અને હવે આની અંદર આપણે એડ કરીશું દહીં. તો થોડુંક ખટાશ પડતું દહીં લેશો તો આ ચટણી ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. તો 2 ટેબલસ્પૂન જેટલું આપણે આની અંદર ખાટું દહીં ઉમેરેલું છે. તો પાણીવાળું દહીં નથી ઉમેરવાનું, થોડુંક ઘાટું દહીં ઉમેરશો તો ચટણીનો ટેક્સચર છે એ સારો મળે છે. ગરમ ભજીયા સાથે ઠંડી ચટણી હશે તો ખાવાની મજા પડશે. તો એના માટે કરીને આપણે 4 થી 5 આપણે બરફના ટુકડા નાખ્યા છે, અને આને આપણે એકવાર પીસી લેશું. તો અહીં તમે જોઈ શકો છો ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે આની અંદર જે ભજીયા તૈયાર કરીને રાખ્યા છે એનામાંથી 5 થી 6 નંગ જેટલા નાખીશું, અથવા તો તમને જેટલી જાડી ચટણી પસંદ હોય એ પ્રમાણે તમને આના અંદર મરચાં નાખવાના છે, ભજીયા નાખવાના છે. હવે આની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલો કોકોનટ પાવડર એટલે કે નારિયેળનું ખમણ નાખીશું. આનાથી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર આપણે એડ કરીશું 6 થી 7 લસણની કળી નાખી છે. જો તમે લસણ ન ખાતા હો તો ટોટલી આને સ્કીપ કરી શકો છો. હવે ચટણી ચટપટી તૈયાર થાય એ માટે કરીને આપણે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ નાખી છે. ખાંડ નાખવાથી બધો ટેસ્ટ તમારો બેલેન્સ થઈ જશે, ચટણી તીખી બિલકુલ પણ તૈયાર નહીં થાય. તો તૈયાર છે આપણી મરચાના રીંગ ભજીયા સાથે ખવાતી કોથમીરની લીલી ચટણી. તો એકવાર આ ચોમાસામાં આ રીતે મરચાના રીંગ ભજીયા જરૂરથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. જરા વારમાં તળિયું ચટ થઈ જાય એવા ટેસ્ટી ભજીયા તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.